હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હિરુમાં. આજે આપણે બનાવીશું દાલ ઢોકળી, જે એકદમ ટ્રેડિશનલ ગુજરાતી ડીશ છે. તો ચાલો આપણે બનાવીએ દાલ ઢોકળી. એના માટે મેં 2 મુઠ્ઠી જેટલી તુવેરની દાળ લીધેલી છે, એટલે કે અડધા કપથી પોણા કપ જેટલી તુવેરની દાળ થશે. આને આપણે સરસ રીતે પાણી નાખીને ધોઈ લેશું. અને હવે આની અંદર આપણે પાણી એડ કરશું. 2 કપ જેટલું પાણી નાખેલું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. અત્યારે આપણે દાળની અંદર મીઠું એડ કરીએ છીએ. પછી આપણે જ્યારે દાળનો વઘાર કરશું ત્યારે પણ આપણે આની અંદર થોડુંક એવું મીઠું એડ કરશું. હવે આપણે આની 2 થી 3 સીટી થવા દેશું. એટલી વારમાં દાળ આપણી બફાઈ જશે. હવે આપણે ઢોકળીનો લોટ બાંધી લેશું. એના માટે 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને આ અજમા લીધેલા છે. આને આપણે બંને હાથની હથેળીથી આવી રીતે પીસીને એડ કરશું. આનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અજમાના આવી રીતે પીસીને નાખવાથી. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. થોડુંક એવું આની અંદર આપણે થોડોક એવો ચણાનો લોટ એડ કરશું, 2 ચમચી જેટલો. ખાલી ઢોકળી તમે ચણાના લોટની પણ બનાવી શકો છો, પણ આપણે અત્યારે ઘઉંનો લોટ અને ચણાના લોટની બંનેની મિક્સ બનાવેલી છે. 2 ચમચી જેટલું તેલ એડ કરશું અને થોડું પાણી લઈને આનો લોટ આપણે બાંધી લેશું. જેવો રોટલીનો લોટ બાંધીએ એવો આપણે આનો લોટ બાંધી લેશું, પણ બહુ ઢીલો લોટ નહીં કરીએ. નહીં તો જ્યારે આપણે ઢોકળી દાળની અંદર નાખીએ ત્યારે ઢોકળી આપણી ચોટી જાય, એટલે આનો બહુ ઢીલો લોટ નહીં કરીએ. લોટને હવે થોડી વાર માટે રેસ્ટ થવા દેશું. અને દાળ આપણે જોઈ લઈએ. 3 સીટીની અંદર દાળ આપણી થઈ ગઈ છે. એકદમ સરસ રીતે દાળ બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સરસ રીતે દાળ હવે બફાઈ ગઈ છે. હવે આની અંદર આપણે થોડીક એવી હળદર એડ કરશું અને 1 થી 1.5 કપ જેટલું પાણી એડ કરશું. અને હવે આપણે આને બ્લેન્ડ કરી લેશું. દાળ આપણી એકદમ સરસ રીતે ચડી ગઈ હતી, એટલે બ્લેન્ડ થવામાં ઝાઝી વાર નહીં લાગે. હવે આપણે દાળનો વઘાર કરશું. એના માટે એક પેન લીધેલું છે અને એની અંદર 4 થી 5 ચમચી જેટલું તેલ એડ કરશું. અને તેલને આપણે થોડી વાર માટે ગરમ થવા દેશું. તેલ હવે ગરમ થઈ ગયું છે. એની અંદર 2 બાદિયાના ટુકડા એડ કરશું, તજ, લવિંગ, 2 સૂકા મરચાં એડ કરશું, રાઈ એડ કરશું 1 ચમચી જેટલી, જીરું એડ કરશું 1 ચમચી જેટલું અને થોડીક એવી હિંગ એડ કરશું. અને રાઈ અને જીરુંને હવે થોડી વાર માટે આપણે ફૂટવા દેશું. પછી આની અંદર આપણે 8 થી 10 લીમડાના પાન એડ કરશું. લીમડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને હવે એની અંદર 1 ઝીણું સુમારેલું ટમેટું એડ કરશું. જો નાનું હોય તો 2 ટમેટા લેવાના, જો મોટું હોય તો 1 ટમેટું લઈને આપણે આવી રીતે ઝીણું સમારી લીધેલું છે ને આપણે આની અંદર એડ કરશું. લીલા મરચાં એડ કરશું 2. તમે આ તીખા મરચાં નથી, જો તમારે તીખા મરચાં લેવા હોય તો તમે લઈ શકો છો. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લઈને આની અંદર આપણે આવી રીતે ખમણી લેશું. આ બધું આપણે સરસ રીતે મિક્સ થવા દેશું અને આને આપણે 2 મિનિટ માટે કૂક થવા દેશું. હવે આની અંદર આપણે મસાલા એડ કરશું. લાલ મરચું પાવડર, ધાણા જીરું અને બંનેને સરસ રીતે મિક્સ કરી લેશું. હળદર આપણે પહેલેથી જ દાળની અંદર નાખી દીધી હતી, એટલે આપણે અત્યારે હળદર નથી નાખતા અને મીઠું પણ નથી નાખતા. હવે આની અંદર આપણે દાળ એડ કરશું. અને હવે આપણે દાળને થોડી વાર માટે ઉકળવા દેશું. અત્યારે દાળની અંદર પાણી એડ નથી કરતી, પછી આપણે જરૂર પડશે તો આની અંદર પાણી નાખી દેશું. ત્યાં લગીમાં આપણે ઢોકળી બનાવી લઈએ. આજે આપણે લોટને રાખ્યો તો બાંધીને એકદમ સરસ રીતે કૂણ આવી ગઈ છે. એના હવે આપણે લુવા બનાવી લેશું. અને હવે આપણે આને વણી લેશું. આવી રીતે થોડોક એવો લોટ લઈને સરસ રીતે જે રીતે આપણે રોટલી વણીએ એ રીતે વણી લેશું. બહુ જાડી નહીં, પતલી નહીં, એ રીતે આપણે આની રોટલી બનાવશું. તો રોટલી આપણી હવે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને ઢોકળીને કાપી લેશું.
ઢોકળીનો શેપ તમારે નાનો રાખવી હોય તો નાની રાખી શકો છો અથવા તો મોટી રાખવી હોય તો મોટી પણ રાખી શકો છો. આવી જ રીતે આપણે બધી રોટલી વણી લેશું અને આવી રીતે આને કાપી લેશું. તમે જોઈ શકો છો કે દાળ હવે સરસ રીતે ઉકળી રહી છે, પણ દાળ ખૂબ થોડીક ઘટ થઈ ગઈ છે. એટલે આની અંદર આપણે થોડુંક એવું પાણી એડ કરશું અને થોડી વાર માટે ઉકળવા દેશું. દાળની અંદર જ્યારે આપણે દાળનો વઘાર કર્યો ત્યારે તમારે થોડુંક વધુ પાણી નાખવું તો પણ તમે ત્યારે નાખી શકો છો. અને આની અંદર જો નોર્મલ પાણી લેવું હોય તો એ લઈ શકો છો, નહીંતર ગરમ પાણી નાખવું તો પણ ચાલે. દાળને હવે આપણે થોડી વાર માટે ઉકળવા દઈશું અને ઉકળતી દાળની અંદર જ આપણે ઢોકળીને નાખવાની છે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમને મારા વિડીયો જોવા ગમે છે પણ તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો એટલે તમને નવી નવી રેસીપી મળતી રહેશે. સિંગદાણા એડ કરશું 1 મુઠ્ઠી જેટલા અને હવે આપણે આની અંદર ઉકળતી દાળની અંદર ઢોકળી નાખશું. સિંગદાણાને ગરમ પાણીની અંદર પલાળીને પણ નાખી શકો છો અને આમનામ પણ તમે નાખો તો પણ સિંગદાણા સરસ રીતે ચડી જાય છે. સિંગદાણાને બફાતા બહુ વાર નથી લાગતી. તમે જોઈ શકો છો કે બધી ઢોકળી આપણે આની અંદર નાખી દીધી છે અને સરસ રીતે દાળ હવે ઉકળી રહી છે. દાળને ઉકળતા આપણે 7 થી 8 મિનિટ જેવું લાગે છે, કારણ કે ઢોકળીને પણ સરસ રીતે આપણે બફાવા દેવાની હોય છે. હવે આની અંદર આપણે 1 થી 2 ચમચી જેટલી ખાંડ એડ કરશું. જો તમને ખાંડ ના પસંદ હોય તો એની જગ્યાએ તમે ગોળ પણ નાખી શકો છો. ખાંડ અને ગોળ નાખવા જરૂરી છે, કારણ કે ખાટું મીઠું ટેસ્ટ આવે એટલે દાળ ઢોકળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને આ ગુજરાતી ડીશ છે, કાઠિયાવાડી ડીશ છે, એટલે એની અંદર સ્વીટનેસ તો હોય જ. હવે આની અંદર થોડુંક એવું પાછું પાણી નાખશું એટલે કે ઢોકળી આપણી સરસ રીતે બફાઈ જાય. હવે આની અંદર લીંબુ એડ કરશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે ઉકળી રહી છે. ઢોકળી આપણી ઉપર આવી જાય એટલે માનવાનું કે દાળ ઢોકળી આપણી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરશું અને સરસ રીતે હલાવી લેશું. અને ગેસ આપણે બંધ કરીને હવે આપણે આને એક પ્લેટની અંદર કાઢી લેશું. દાળ ઢોકળી તમારે વધુ ઘાટી રાખવી હોય તો પણ તમે રાખી શકો છો, અને જો થોડીક પતલી પસંદ હોય તો એ રીતે પણ તમે રાખી શકો છો. દાળ ઢોકળીને આપણે બનાવીને રાખીએ એટલે એ વધુ ઘટ થઈ જાય છે, એટલે જ્યારે તમારે સર્વ કરવી હોય ત્યારે તમે આને ગરમ કરીને સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણી દાળ ઢોકળી દેખાવમાં ખૂબ જ સરસ છે અને ટેસ્ટી છે. ઉપરથી આપણે થોડાક લીલા ધાણા નાખશું ગાર્નિશિંગ માટે. તો રેડી છે આપણી દાળ ઢોકળી, કાઠિયાવાડી સ્પેશિયલ કે ગુજરાતી સ્પેશિયલ દાળ ઢોકળી. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે મને કમેન્ટ કરીને જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગે છે, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાય બાય ફ્રેન્ડ્સ. થેન્ક યુ ફ્રેન્ડ્સ.